बच्चे हैं हम, सच्चे बच्चे हैं हम, अच्छे बच्चे हैं हम, सच्चे बच्चे हैं। माँ बाप की खिदमत करते हैं, माँ बाप की खिदमत करते हैं, उस्ताद की इज्जत करते हैं, उस्ताद की इज्जत। सारू चेतन है एनु मतलब कितने गमियों हैं? हाँ? तो हलो जाओ जल्दी भाग दे दे खलास सही जासे माशाल्लाह जो नाना नाना बच्चों ने पाँच गमियों लोग का पाँचो जाए चे ये लोग कानू पाँचो माशाल्लाह तमे जो के लोग का जाने लेता था त्यारे ये लोग का पहले वक्त पली था अने बीजा वक्त पली चे एनु मतलब ई चे के ये लोग को हमने आ चीज गमे चे કહેવાનું મતલબ એ છે કે એ લોકોને એ ચીજ ગમે છે એટલે આ એ લોકો આવે છે અહીંયા એ લોકોનું મનપસંદનું ખાવાનું મળે છે કેટલી સરસ વાત છે અલ્હમ્દુલિલ્લાહ રબ્બિલ આલમીન અલ્લાહ સુબહાન વ તઆલા એ લોકોને ઓર તંદુરસ્તી રાખે માશાઅલ્લાહ સલામત રાખે અને હર દુનિયાની કામયાબી માતા રાખીને ખાલી વાત છે કારણ કે જે અગર ખાશે તો એનર્જી પણ મળશે મનપસંદ ખાય તો એની મજા જ ઓર હોય છે માશાઅલ્લાહ માશાઅલ્લાહ ખોજા ટીવીને જોનારા હું અમે આ મંઝર જોયા છે અને કેટલી આપણી ખુશી થાય છે તો હું તમને એ જ કહેતો હતો યાદ છે ને કે અમને આવશું અહીંયા અને એક વખત આપણે મંઝર જોશું એક વાત હું તમને કહી દઉં જે હમણાં જ એ ખાસ સૂચના આપવામાં આવી કે આપણા બચ્ચાઓ જાણે આપણા ઘરમાં હોય છે તો માં એની પાછળ ભાગે છે દીકરા તું ખાઈ લે બેસીને કવરાવે છે વારંવાર મહેનત કરે છે અહીંયા તમે જો પોત મોરે બેસે છે પોત મોરે જે ખપે છે પાછોથી બીજો લઈ આવે છે માશાઅલ્લાહ અને એ લોકો પોતાનું ખાવાનું પોતે તૈયાર કરે છે માશાઅલ્લાહ ને તમે જો કાંઈ પણ ખાવામાં કમી નથી થતી બિલકુલ પહેલાંથી ઇંતજામ એટલું કરવામાં આવ્યો છે કે કાંઈ કમી ન થઈ જાય તો જોયા ને અલ્હમ્દુલિલ્લાહ એ લોકો પોતાની સાની લઈને બેઠા છે માશાઅલ્લાહ ખાલી હતું અને પાછોથી એ લોકો બીજું સાની લેવાય છે વિચ ઇઝ વેરી ગુડ હવે કેચઅપ હા બચ્ચાઓને અઝીઝભાઈ કહે છે કે બચ્ચાઓને કેચઅપ અને સલાદ બહુ ભાવે બાકી ખેર એ તો બચ્ચાઓનું ખાવાનું છે છે કે નહીં હા એટલે અઝીઝભાઈ કહે છે કે મતલબ કે પૂરતો ખાવાનું છે હા એટલે હેલ્થી છે અલ્હમ્દુલિલ્લાહ એટલે વાંધો ના આવે એ લોકો ખાય ને હકીકતમાં અહીંયા જે સ્કૂલ્સ હોય છે આપણા બચ્ચાઓનું ખાવાનુંની હેલ્થ વાઇઝ પણ ખ્યાલ રાખે છે અને કેટલું ઇંતજામ સરસ છે અલ્હમ્દુલિલ્લાહ તઆલા ખુદાવંદે તઆલા મોહમ્મદ વાલે મોહમ્મદના સદકાથી ખૂને હુસૈન અલી સત્વ સલામના સદકાથી ઇન્શાલ્લાહ આપણા બચ્ચાઓને ઓર તરક્કી નાયત કરે કારણ કે અગર એનર્જી હશે તો એ લોકો જે છે ભણી શકશે તો ઇલ્મ એ ખુદા તરફ એ લોકોને પહોંચાડશે ને માહોલ પર હમણાં જ હું શેખ અલી અઝગર સાથે વાત કરતો હતો મને એકદમ ગમી હું શેખ અલી અઝગરને પૂછ્યા કરતો હતો કે કેમ શું પ્રોગ્રામ છે કીધા કે હમણાં એ લોકો જમે છે પછી ક્લાસમાં જશે 12 વાગ્યાનું જાણે નમાઝનો ટાઈમ થશે મારું કહેવાનું મતલબ કે એ લોકો પછી નમાઝ પણ થશે ને સાંજના સ્કૂલ બાદ દરસે કુરાન છે કુરાન પણ એ લોકો શીખે છે માશાઅલ્લાહ તો એક વખત આપણે બીજા ફેરે આપણે આવશું અને એ લોકોનું આપણે કુરાન એ લોકો કેવી રીતે એ લોકો અહીંયા બેસે છે ને એ લોકો કુરાન શીખે છે ઇન્શાઅલ્લાહ તઆલા તો હલો અત્યારે આપણે અહીંયા પ્રોગ્રામને જોઈ રહ્યા છે ને હલો આપણે પહેલાં બધાએ મળીને બચ્ચાઓની સલામતી માટે બચ્ચાઓની તંદુરસ્તીને બકરાર માટે અને ઇલ્મમાં વધારો થાય એ લોકોને અને સિપાહી ઇમામે જમાનામાં સામેલ થાય એક વખત બાવાઝે બુલંદ સલવાત પરે મોહમ્મદ વાલે મોહમ્મદ પર અલ્લાહુમ્મા સલ્લે અલા મોહમ્મદ વ આલે મોહમ્મદ વઆજ્જિલ ફરજહુમ જઝાકલ્લાહ તમારું ખોજા ટીવીને જોનારા હું આ પ્રોગ્રામ તમે જોઈ રહ્યા છો અને અનેક પ્રોગ્રામો તમારી ખિદમતમાં વારંવાર પેશ કરવામાં આવશે તેથી તમે એક સૂરે ફાતિહા પણ આપણે જરૂર પડે અને યાદ કરે આપણા મરહુમીનને કારણ કે આજે જે બચ્ચાઓ ડિસિપ્લિનની સાથે જોઈએ છે મહેસૂસ કરે છે તો જરૂર ઇન્શાઅલ્લાહ તઆલા એનું અજર એનું ફળ આપણે મળે છે
એક બીજી વસ્તુ આપણે જોઈએ કે જે મહેસૂસ કરે છે. હમણાં હું શરૂમાં એ જ કહેતો હતો કે આપણે ઘરમાં બચ્ચાઓને જમાવવું, એ લોકોની પાછળ ભાગવું, કોઈ વખતે ખાય ન ખાય, સ્કૂલથી લેટ આવે, થાકારું હોય એ લોકોને, હે ના, તો હમણાં એ લોકોને જરાય કહેવાની પણ જરૂર નથી પડતી. એ લોકો પોતમોરે આવે છે, પોતમોરે ખાય છે, એ પોતમોરે પોતાની ક્લાસની અંદર હાલ્યા જશે ઇન્શાલ્લાહ. હા, આ વખતે સાંજના એ લોકોને ઘરમાં ભૂખ લાગે તો ડેફિનેટલી થોડું ઘણું નાસ્તો તો હોય જ છે, તો એ તો એક નોર્મલ છે. એટલે માવતરને પણ ખાવાની ચિંતા નથી હોતી, એ એક મોટી વસ્તુ છે કે માવતરને પણ એક પીસ ઓફ માઇન્ડ રહે છે, મગજની શાંતિ રહે છે કે આપણા બચ્ચાઓ એ લોકો સુરક્ષિત છે, સારો અને અબધ ખાવાનું મળે છે. આજે પોતાના માવતર પોતાના બચ્ચાઓને જોઈ લે કે કેટલા એ લોકો સરસ તરીકેથી અને સારી તરીકેથી એ લોકો આવે છે માશાલ્લાહ તઆલા અને ખાય છે. તો બસ આપણે દુઆ કરીએ ઇન્શાલ્લાહ. થેન્ક યુ વેરી મચ જઝાકલા કે તમે આ પ્રોગ્રામને જોયા અને આ પ્રોગ્રામને તમે સહકારો છો, તે બદલે તમારું ઘણો ઘણો આભાર. થેન્ક યુ. ગોદી માઓને હમે હે સમજાઈ, બહેને હો સકીના જૈસે કમર ઓર ઓન મોહમ્મદ સે ભાઈ, ભાઈ સે મોહબ્બત કરતે હૈ બહેનો સે મોહબ્બત કરતે હૈ. હમ અચ્છે બચ્ચે હૈ, હમ સચ્ચે બચ્ચે હૈ, હમ અચ્છે બચ્ચે હૈ, હમ સચ્ચે. અલ્લાહુ અકબર. અલ્લાહુ અકબર. મુહમ્મદ બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. હવે હું તમારા સાથે આજે બેસું છું, હે ના, તમે વાંધો તો નથી ને? મેર્સી. તો જો તમે ખાધા તો હું બી ખાધું, હે ના, હું બી આવું છું તમારા સાથે બનવા. કેમ લાગે છે? આવું તમારા સાથે બનવા? વેરી ગુડ. આવું તમારા સાથે બનવા, હે હે ના, એમ છે ને, હું આવ્યો છું. ચાલો, હવે જે તમે ખાધા હું બી ખાધું છું, મને જોવું છે કે તમે કેવું ગમ્યું. ઓકે, થોડુંક ફીકું છે. થોડું તીખું છે, કાંઈ ના, મજા પડશે. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. Yes, both fine chef. એટલે તમે ગમે છે એમ? કેમ લાગ્યું તમને? મને એકદમ ફાઇન લાગ્યું એમ. હું હમણાં ખાધું. ના, એ મને સવાલ કરવામાં આવે છે, મારું ઇન્ટરવ્યુ લેવામાં આવે છે, તમે કેમ લાગે? તમે બે સાને ઉતારશો? અગર વધારે હોત તો ઉતારે, પણ માશાઅલ્લાહ એટલું સરસ હતું કે હવે કાંઈ બચ્યો નથી, એટલે હું એમાં જ અલ્લાહનો શુક્ર અદા કરું છું. કેમ લાગે છે? હે ના, ગુડ. માશાઅલ્લાહ. તો સાથે તો એકદમ મજા પડે છે, એકદમ ફાઇન લાગે છે. એટલે હું માશાઅલ્લાહ માશાઅલ્લાહ. અમે હમણાં આપણે ખાતા હતા એની અંદર આપણે ઘણી બધી વસ્તુ જોયા. એની અંદર ગાજર છે, સલાડ છે, વેજીટેબલ્સ એની અંદર છે માશાઅલ્લાહ. અને તમે જો બધું એ વાઇટામિન ચીજો છે અને જેની જે ડુંગળી પણ છે એ બધું વસ્તુ જરૂરી છે. અને એની અંદર નમક બહુ સ્વાદ અનુસાર છે, વધારે નમક નથી ને ઓછું નથી, અને બહુ એની અંદર તેલ કે ઓઇલ કે ગ્રીસ પણ નથી માશાઅલ્લાહ. એકદમ સૂકું સૂકું છે કે જે આપણા બચ્ચાઓ માટે તંદુરસ્તી માટે બેહદ જરૂરી છે. તે પછી મોટી વાત તો એ છે કે સ્વાદિષ્ટ પણ એકદમ છે માશાઅલ્લાહ. તો આપણે ખુશી થાય છે કે આપણા બચ્ચાઓ આવું સરસ અને લઝીઝ ખાવાનું ખાય છે ઇન્શાઅલ્લાહ. આપણે દુઆ કરીએ કે પાક બાબા જીવાનું શુક્ર અદા કરે, અલ્હમ્દુલિલ્લાહ, કે આપણા જ્યારે પણ ખાય તો અલ્લાહની નહેમતનું શુક્ર અદા કરે કે આવી નહેમતો આપણે બીજા ઠેકાણે આપણી બિલકુલ નથી મળતી. આપણે ખુદાનું શુક્ર અદા કરે અને આપણા બચ્ચાઓ પર કેટલા માશાઅલ્લાહ ખુશ છે, હે, અને પોતે કહે છે હલાલ છે, વેરી ગુડ, હોશિયાર છે તું માશાઅલ્લાહ. તો એ મોટી વાત એ છે કે આ જે બચ્ચાઓ આપણા, જે આપણે એમ કહીએ કે નન્ના ફરિશ્તા, જી
આજ એ લોકો સાથે આપણે જમવાનું પણ બહેતરીન મોકો મળે તો ઇન્શાલ્લાહ તઆલા આ પ્રોગ્રામ તમારી ખિદમતમાં તમને દેખાડશે તમે પણ આ પ્રોગ્રામને જોજો થેન્ક યુ માશાલ્લાહ હું ફરીથી ખોજા ટીવીના જોનારોને સ્વાગત કરું છું અત્યારે અમે જોઈ રહ્યા છીએ કે આપણા બચ્ચાઓ હમણાં પહેલાં જેવી રીતે એ લોકો ખાવાનુંની વાત જોતા હતા એ લોકો પોતાની ખાવાની વાત જોતા હતા હવે છેલ્લે ભાગે પણ એ ડેઝર્ટની વાત જોઈએ છે બધા જમી લે પછી હમણાં એ લોકો ડેઝર્ટ પણ સાથે જમે તમે જો સાથે શરૂ કર્યા સાથે ખાવાનું ખાઈ લીધા પછી વાત જોયા અને એ લોકો જે છે સાથે હવે ડેઝર્ટ ખાય છે હું જાણે તમને ખબર છે મને કેમ ખબર પડી હું જાણે મારા પાત ખાઈ લીધો તો મારું જે બનાના હતું એ પણ ખાઈ લીધો તો મને ઓલું કહે છે એ બાજુમાં બેઠો છે એ નાંદો ભાઈ એ કહે છે કે હમણાં ન ખાવાય આપણે સાથે ખાશું કેમ કારણ કે અમે ડેઝર્ટ સાથે ખાવાના છે એ અમે અહીંયા અમે સાથે ખાય છે સાથે ઉઠે છે સાથે ખલાસ કરે છે બહુ જ સરસ વાત છે એ છોકરાનું નામ મને પૂછવું છે કારણ કે છોકરો મને એમ કહે છે કે માસા માસા તમારું જે પહેલી વિડીયો હતી સ્કૂલની મારી એ નાનીમાં જોયા મને બહુ જ ગમ્યું તો એનું નામ હું પૂછા કરું સલામ અલેકુમ તારું નામ શું છે આયાન હા મેશી તું હમણાં મને થોડીક વાર મોર તું શું કીધો કે આ પ્રોગ્રામ નાનીને બહુ જ ગમ્યો તો શું ગમ્યો પ્રોગ્રામ નાનીને કયો પ્રોગ્રામ ગમ્યો તને ખબર છે કે જો તો હમણાં જ મને વાત કહી રહ્યો કે નાનીને એકદમ પ્રોગ્રામ ગમ્યો કયો પ્રોગ્રામ હતો કે જે પહેલો વિડીયો હતો શું શું નાની શું કીધા કે બહુ બધું હતું યાની ઇન્ટ્રી ઇન્ટ્રીનો પ્રોગ્રામ હતો તો રાત્રેનો પ્રોગ્રામ હતો મેર્સી ઇન્શાલ્લાહ થેન્ક યુ વેરી મચ તમે જોયા કે બચ્ચાઓ પોતે એ લોકોનું ખાસ પ્રોગ્રામ જોઈએ છે માશાલ્લાહ થેન્ક યુ વેરી મચ અને ખુદા સલામત રાખે આપણા બચ્ચાઓને ઇન્શાલ્લાહ અને ખુશો ખરમ રહે અલ્હમ્દુલિલ્લાહ અને હું હમણાં જ કહું છું આપણા પ્રોફેસર્સને એક મેસેજ આપું છું વેરી ગુડ માશા આઈ હેવ સીન ઇટ ઓર્ગનાઇઝ વેરી વેલ વેરી ગુડ એન્ડ આઈ ફીલ વેરી હેપી ટુ સી બિલકુલ યુ નો વન વી સે દેટ ઇટ ઇઝ અ ક્વાઇટ ડિસિપ્લિન એન્ડ દે આર ઇટિંગ ફર્સ્ટ ઇટિંગ ડેઝર્ટ ટુગેધર વિચ ઇઝ વેરી ગુડ થેન્ક યુ વેરી મચ થેન્ક યુ હું એને એમ કહું છું કે પહેલાંથી અમે સાથે જમ્યા એ લોકોનું ઓર્ગનાઇઝ ડિસિપ્લિન બહુ સરસ છે માશાલ્લાહ તો ખરેખર આપણે સારી વસ્તુ કહીએ હું એને પૂછા કર્યો કે કેમ છે તમારી તબિયત કે છે સારી છે તો ખેર આપણે ઇન્શાલ્લાહ તઆલા આપણે બસ નમાઝની વાત આપણે જોશું અને પછી આપણે જોશું કે નમાઝની પણ એ લોકો તૈયારી કરી થોડીક વારમાં અમે લાગે છે 15 મિનિટમાં કે ના 15 મિનિટમાં શું બલકે 10 મિનિટમાં ઇન્શાલ્લાહ એ લોકોની નમાઝ અહીંયા શરૂ થશે તો આપણે એ લોકોની વાત જોઈએ છીએ ઇન્શાલ્લાહ તઆલા તો થોડીક વારમાં અમે જોશું કે લોકો કેવી રીતે નમાઝ પડે છે કેમ લાઇનમાં ઊભા છે બધા બચ્ચાઓ નમાઝ પડે છે થેન્ક યુ ખિદમત કરતે હૈ માશાલ્લાહ હમણાં એ લોકો જમી લીધા સરખી રીતે અલ્હમ્દુલિલ્લાહ થેન્ક યુ વેરી મચ અને એ લોકો એકદમ ભાગમ ભાગી છે માશાલ્લાહ હવે એ લોકો ક્યાં જાય છે ટોયલેટમાં જાય છે અને વઝુ કરે છે હા માશાલ્લાહ તમે જો કેટલું ડિસિપ્લિન છે કારણ કે છોકરી લોકો પડદો કાઢશે ને તો એટલે છોકરાઓ લોકો ઉમાં જાય છે તો વેરી નાઇસ માશાલ્લાહ એટલે બધું એ લોકોને શીખામણ આપે છે ભણામણ આપે છે કે દીકરા અલગ હોય અને દીકરી અલગ હોય તો હલો આપણે નીચે પણ જઈએ અને આપણે જોઈએ કે એ લોકો જે છે શું કરે છે અને આપણા જે જેટલા પણ દીકરા છે એ લોકો બધાય નીચે છે અને જેટલી પણ દીકરીઓ છે એ લોકો ઉપર છે કારણ કે પડદો કાઢે છે તો એ લોકોને નડતર ન થાય જો એટલું એક જાતનું ડિસિપ્લિન છે માશાલ્લાહ એનાથી આપણે ખબર પડી આવે કે એ લોકો કેટલું પોતાનું ધર્મ પોતાની દીન પોતાની ઇસ્લામની વેલ્યુને એ લોકો બરકરાર રહી છે બધું એ શિક્ષક જે છે ઘરમાં પણ હોય અને સાથે સાથે અહીંયા પોતે સ્કૂલમાં પણ એવી શિક્ષણ એ લોકો આપે છે અને એવું માહોલ અહીંયા મેન્ટેન કરવામાં આવ્યું છે જેથી કરીને પોતે ઇસ્લામની વેલ્યુને બરકરાર રાખે
અને મને લાગે છે માવતર પણ આવ્યા છે અને માવતર પણ પોતાના બચ્ચાઓ સાથે વાત કરે છે. અલેકુમ સલામ, અલહમદુલ્લાહ સારું છે, તમને બધાને સારું છે? માશાઅલ્લાહ, અલહમદુલિલ્લાહ, ખુદા સલામત રાખે ઇન્શાઅલ્લાહ. મોહમ્મદ વાલે મોહમ્મદના સદકાથી اللهم صل على محمد وعلى محمد وعجل فرجه واهلك عداواشنا ما هو ما شاء الله. સૌથી પહેલા બસ હૈયા અલ સલાહ, હૈયા અલ સલાહ. તમે સમજી ગયા કે હવે નમાઝનો ટાઈમ છે. અલહમદુલિલ્લાહ આપણા બચ્ચાઓ જમ્યા, હવે તમે પોતે જો એ લોકોના સ્કાર્ફ, એ લોકોની નમાઝની ચાદર. આપણા દીકરીઓ એ લોકો અલગ છે ને છોકરાઓ તે બાજુ છે, અને જે બાલિક છે એક આવે છે જે લોકોને નમાઝ પઢાવે છે, ત્રણ આવે છે, વારંવાર સેશન્સ હોય છે. માશાઅલ્લાહ, તમે પોતે વિચાર કરો અને કેવી રીતે લોકો નમાઝની મેન્ટેન કરે છે. યાનિ અહીંયા દીન પણ મળે છે, દુનિયા પણ મળે છે, હર ચીજ એની અંદર મોજૂદ છે. કહે છે ને કે દુનિયાની સાથે સાથે દીન જરૂરી છે, અને દીનની સાથે સાથે દુનિયા બી જરૂરી છે. તો હમણાં આપણે જોઈએ છે કે લોકો નમાઝની તૈયારી કરે છે, ને આપણે જોઈ રહ્યા છે કે આપણા મોહતરમા એ લોકો બધાને નમાઝની તૈયારીમાં મદદ કરે છે અલહમદુલિલ્લાહ. અને આપણે આપણે હમણાં જોશું આપણા દીકરાઓને કે જે શેખ અલી અસગર એ મહેનત કરી રહ્યા છે અને નમાઝની તૈયારી માટે એકદમ મદદ કરે છે, અહીંયા નમાઝ પણ શીખાડે છે, અને આપણો એક નાનો આપણો દીકરો છે એ નમાઝ પઢે છે અને એ બધાને હેલ્પ કરે છે. એ નાનો છોકરો છે, આપણે એક હમણાં આઝાન આપે છે. اللهم اجعل قلبي بارا وعيشي قارا ورزقي دارا وعملي سارا واولادي ابرارا واجعلني عند قبر نبيك محمد صلى الله عليه واله وسلم مستقرا وقرارا برحمتك يا ارحم الراحمين. صلوات سبحان الله ما شاء الله. હવે લોકો નમાઝની તૈયારી કરે છે, હવે છોકરો ઈશા નમાઝ પઢશે, અને અમે જરાક થોડીક વાર માટે અગર ગોતશું કે મોકો ગોતશું એ લોકોની કે નમાઝ બચ્ચા પઢાવે છે, અને એક દીકરો છે એ લોકોને નમાઝ પઢાવે છે, એટલે નમાઝ શીખે છે. માશાઅલ્લાહ, કેટલું સરસ માહોલ અને કેટલી સરસ વાત કહેવાય.